કલર કરવાની ને બાંધવાની કળા એને ટાઈ એન્ડ ડાય કહેવાય છે. તો આ ટાઈ એન્ડ ડાય તમે કેવું બાંધો છો, બુદ્ધિથી બાંધો છો એ મુજબ તમારી ડિઝાઇન તૈયાર થશે. કાપડમાં સેન્ટ્રલ પોઈન્ટ ગોતવાનો, શોધવાનો છે. વચ્ચે શું થાય એટલે આપણે અંદાજે આ રીતે પકડવાનું છે આમ. બરોબર. હવે આખો મને જોઈ લેજો, પછી તમારે તમારી રીતે કરવાનું. બાંધણી જેવું બાંધશો ને, બાંધવા ઉપર જ મહત્વ છે. એક બંધન સુધી મેં કલર કર્યો. एकदम टाइट बांधવાનું